ફ્રેન્ડ્સ, હું છું અમિત ખલાસી. અત્યારે બજારમાં જોઈએ તો સેન્સેક્સ અને નિફ્ટી ખાસો એવો ડાઉન ચાલી રહ્યો છે. નિફ્ટી 18,000થી લઈને સીધો 16,000 સુધી આવી ગયો છે. હજુ સુધી ક્યાં સુધી નીચે જશે એ ખ્યાલ નથી. માર્કેટમાં રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધના સમયમાં આપણું ઇન્ડિયન માર્કેટ ડાઉન થઈ રહ્યું છે. સો ઓલ આર ઇન્વેસ્ટર આર વરીડ. બધા સ્ટોક માઇનસમાં ચાલી રહ્યા છે. મારા પોતાના સ્ટોક બી માઇનસમાં ચાલી રહ્યા છે. બટ આઈ વુડ સે ટુ ધ ઇન્વેસ્ટર્સ, ધીરજ રાખો. કેમ કે સારા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાનું ચાલુ રાખો. સપોઝ તમારી જોડે 100 રૂપિયા હોય તો અત્યારે 20 રૂપિયા જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. અને એ ઇન્વેસ્ટમેન્ટ તમારે મિનિમમ 6 મહિના સુધી રાખવું પડે. નિફ્ટી 200ની આજુબાજુ છે. કદાચ નીચે બી જઈ શકે. 15,500, 15,600, 15,800 બી જઈ શકે. બટ તમારી જોડે 100 રૂપિયા હોય તો 20 રૂપિયા જેટલું ઇન્વેસ્ટમેન્ટ અહીંથી કરી શકો. અને એ પણ સારા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. દાખલા તરીકે TCS છે, વિપ્રો છે, HDFC બેંક છે. આમાં ઇન્વેસ્ટ કરશો તો વાંધો નહીં આવે. અને જે સ્ટોક માઇનસમાં ચાલી રહ્યા છે અને ક્વોલિટી સારી છે, એમાં કોઈ પ્રોબ્લેમ આવે એવું છે નહીં, સિવાય કે પૈસાની જરૂરિયાત હોય. પૈસાની જરૂરિયાત ના હોય અને સારા સ્ટોક હોય, ભલે માઇનસમાં ચાલતા હોય, તમારે લગભગ 6 મહિનાની અંદર તમારે પછી રિકવર થઈ જશે. એનું એક્ઝામ્પલ આપું તો SBI કાર્ડ લિસ્ટિંગ માઇનસમાં થયું હતું, પણ કોરોનાના કારણે લિસ્ટિંગ માઇનસમાં થયું હતું. બટ ત્યારબાદ 6-7 મહિનાની અંદર સીધો IPO કરતાં બી વધારે પ્રાઇસ તમને જોવા મળે છે. આપણને એ ખ્યાલ નથી કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ ક્યારે ખતમ થશે. લગભગ 9થી 10 દિવસ જેવું થઈ ગયું છે. આઈ નો કે બધું વ્યવસ્થિત થઈ જાય, રશિયા અને યુક્રેન વચ્ચે સમજૂતી થઈ જાય, એ જ આપણી બધાની શુભકામના છે. રાઈટ. તો માર્કેટમાં ગભરાવવું જોઈએ નહીં. સારા સ્ટોક ઇન્વેસ્ટ કરો, SIP ચાલુ રાખો. રાઈટ. માર્કેટમાં લોકોને કમાઈ પણ આપ્યું છે. રાઈટ. અને બીજી વસ્તુ કે જ્યારે નિફ્ટી સખત ડાઉન ચાલી રહ્યો છે એવા સમયમાં LICનો IPO આવી રહ્યો છે. બટ LIC IPO એનું પ્રીમિયમ 50 રૂપિયા માઇનસ ચાલી રહ્યું છે. એટલે જે લિસ્ટિંગ ગેઇન મળવાની શક્યતા બહુ ઓછી છે. માટે રિસ્ક છે. LICના IPOમાં રિસ્ક છે. માટે સમજી વિચારી અને ઇન્વેસ્ટ કરવું જોઈએ. લિસ્ટિંગ ગેઇન મળવાની શક્યતા છે જ નહીં, બહુ ઓછી છે. અને LICનો IPO કદાચ ડેટ એક્સટેન્ડ થઈ શકે એવી સંભાવના છે. રાઈટ. તો આ મારો મેસેજ તમને પહોંચાડવો જરૂરી હતો કે જેના બી સ્ટોક સારા છે અને ક્વોલિટી સારી છે, એવા માઇનસમાં ચાલી રહ્યા છે, એવા સ્ટોક હાલ માઇનસમાં ચાલી રહ્યા છે, એવું કોઈ ચિંતા કરવી નહીં. બીજી વસ્તુ, જેની જોડે હાલમાં લિક્વિડિટી છે, એટલે પૈસા અવેલેબલ છે, તો તમે સારા સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ ચાલુ રાખવું જોઈએ. સપોઝ કે પેજ ઇન્ડસ્ટ્રીઝ છે, ક્વોલિટી ઇઝ ધ બેસ્ટ. કોઈ બી સ્ટોકમાં ઇન્વેસ્ટ કરતાં પહેલાં તમારે એની ક્વોલિટી, પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ બધું જોવું જરૂરી છે. રાઈટ. માઇનસમાં ઘણા એવા ઇન્વેસ્ટર જે બહાર નીકળી ગયા છે, ઘણા એવાને તકલીફ પણ થઈ રહી છે. પણ સારો સ્ટોક હોય તો એમાં પ્રોબ્લેમ આવતો નથી. 6 મહિનામાં એ તો રિકવર થઈ જાય છે. અને હા, બજારમાં એવા જ પૈસા ઇન્વેસ્ટ કરો જે તમારા પૈસાની જરૂરિયાત ના હોય. રાઈટ. 6 મહિના સુધી પૈસાની જરૂરિયાત ના હોય એવા જ પૈસા તમારે બજારમાં ઇન્વેસ્ટ કરવા જોઈએ. બિકોઝ કે આ માર્કેટ છે, અપડાઉન ચાલતું રહ્યું છે, અને ડાઉન સાઈડ બી વધારે સમય ચાલી એક્ઝામ્પલ તરીકે નિફ્ટી 18,000નો નિફ્ટી 16,000 થઈ ગયો. ખાસો એવો લગભગ મહિના જેવું ઉપર થઈ ગયું. 18,500 જલ્દી ક્રોસ કરતું નથી. રાઈટ. અને એવા સમયે યુક્રેન અને રશિયા વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે, તેના કારણે માર્કેટ જલ્દીથી અપ જતું નથી. બાઇંગની કેપેસિટી ઓછી છે લોકોની. એમાં FII માલ વેચી રહી છે. રાઈટ. અને ડોમેસ્ટિક મ્યુચ્યુઅલ ફંડો બી
સારા સ્ટોક બાય કરી રહ્યા છે, એનો થોડો સપોર્ટ મળી રહ્યો છે. તો માટે મારા ફ્રેન્ડ્સ અને ઇન્વેસ્ટરને મારી રિક્વેસ્ટ છે, આ માર્કેટમાં ગભરાવવું નહીં, સારા સ્ટોક હોલ્ડિંગ રાખો. નવું બાય કરવાની તમારી જે શક્તિ હોય, 100 રૂપિયા તમારી જોડે હોય તો 20 રૂપિયા ઇન્વેસ્ટ કરો, પછી બીજું ડાઉન થાય ફરી 20 રૂપિયા ઇન્વેસ્ટ કરો. 6 મહિનાની અંદર તમને આ જગ્યાએથી તમને 25થી 40% જેટલું રિટર્ન તમને મળી શકે એમ છે, રાઈટ. અમારે તમને કહેવું હતું, ઘણા ઇન્વેસ્ટરો ગભરાયેલા છે માર્કેટ ડાઉન હોવાના કારણે, તો એટલા માટે મેં આ વિડીયો પોસ્ટ કર્યો છે. આ વિડીયો તમને જાણકારી મળે એના માટે, જે નવા ઇન્વેસ્ટર છે એ માહિતગાર થાય માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ જોડે શેર કરજો. અને તમે સબસ્ક્રાઈબ કરશો તો એનો બેનિફિટ એ છે, હું જે બી વિડીયો પોસ્ટ કરીશ કે આઈપીઓ બારામાં કે ઇન્વેસ્ટમેન્ટ બારામાં કે સ્ટોક આઈડિયા બારામાં જે બી રિલેટેડ હોય તેની નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જશે. તો મારી આપને નમ્ર વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફ્રેન્ડ્સને શેર કરજો અને કોમેન્ટ્સ કરજો. જય હિન્દ, જય ભારત. થેન્ક યુ એવરીવન.